હાલો ફ્રેન્ડ, હું છું જેબુની સારંગવાલા. આજે આપણે બનાવશું ભરેલા રીંગણા. તો પહેલાં આપણે રીંગણાનો મસાલો બનાવી લઈએ ભરવા માટે. આ ગેસ ચાલુ કરી દીધો, ધીમો કરી નાખો. આ 1 વાટકી મેં ચણાનો લોટ લીધો છે અને આ 4 ચમચી ધાણા જીરું. ખાલી આપણે ધાણા જીરું ને લોટને આપણે શેકી લેશું. આવતો જાતો શેકી લેશું. એમાં થોડુંક તેલ નાખ દઉં. એક પાવડું તેલ નાખ્યું. હવે આપણે ગેસ ઉપર મૂકશું. બહુ નહીં શેકી, થોડોક શેકી. મસાલો ભરવા. હાલો, થોડોક જ શેકશું. હાલો, હવે શેકાઈ ગયો લોટ આપણો. હવે આપણે આ રીંગણા મેં કાપા પાડી લીધા છે અને આ રીંગણા મેં મીઠામાં બોળ્યા હતા, એટલે કે મીઠું રીંગણામાં ચડી ગયું. એટલે હવે રીંગણા આપણે ધોઈ નાખશું. આ 250 રીંગણા મેં લીધા છે, એટલે આપણે આ રીંગણા ધોવાઈ ગયા. હવે આપણે આમાં બધો મસાલો નાખી દઈશું. આ 1/2 ચમચી ગરમ મસાલો નાખ્યો. ધાણા જીરું તો નાખ્યું છે અંદર. આ 1 ચમચી મરચું, અને ચપટી હળદર અને મીઠું. સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બંધ કરી દઈશું આ મસાલો. હવે આપણે મિક્સ કરી લઈશું બધું. હાલો, થઈ ગયું. આપણે રીંગણા ભરી લઈશું. હવે એક ડીશ લઈ લો. આપણે રીંગણા ભરશું, આમાં મૂકી દેશું. આમાં મેં કાંઈ નાખ્યું નથી, ખાલી સાદા જ રીંગણા ભરું છું. ધાણા જીરું, ચણાનો લોટ અને મરચું, હળદર, ગરમ મસાલો થોડો. આ ઈ જ નાખ્યું છે, બીજું કાંઈ નથી નાખ્યું.
અને 2 ડુંગળી સુધારી છે. હવે આપણા રીંગણા ભરાઈ ગયા. હવે આપણે રીંગણા વઘાર નાખશું. 1 ગ્લાસ પાણી ભરો લ્યો. રીંગણા હાલો 1 ગ્લાસ પાણી ભરી લીધું. હવે આપણે ગેસ ચાલુ કરશું. હવે આપણે તેલ નાખશું અંદર. હાલો અઢીસો રીંગણા છે એટલે આપણે આ 1.5 પાવ નહીં પણ 2 પાવડી તેલ નાખ્યું છે. હાલો આ મસાલો છે એ આપણે રીંગણા પર પછી નાખી દઈશું અંદર. રીંગણા હાલો પાણી બળી ગયું. હવે જીરું નાખવાનું. તેલ થઈ ગયું છે. હવે આપણે નાખી દીધું. જીરું નાખ્યું ચપટી. હવે આપણે ડુંગળી નાખી દઈશું. 2 ડુંગળી લીલી સુધારીને. હાલો હવે આપણે અંદર રીંગણા નાખી દઈશું બધા અને ઢાંકણ કરી દઈશું બંધ. આ બધા મસાલાથી ભરપૂર ભરી લીધા છે આખા. હવે અંદર નાખી દઈશું. આપણે અસલ ગોઠવી દઈશું એટલે ઢાંકણું બંધ થઈ જાય. થોડાક હલાઈ નાખી એટલે હમાઈ જાય. કુકર નાનું છે એટલે કેમ કે 250 રીંગણા હાથ છે એટલે મેં નાનું કુકર લીધું. નાખી દઉં છું ને.
હવે આપણે પાણી નાખી દઈશું અંદર. હવે ઢાંકણું બંધ કરી દો. આ કુકરનું ઢાંકણું બંધ કરીને અંદર રીંગણા નાખી દીધા ને હવે આપણે રાખી દઈશું કુકર. હવે આને 5 મિનિટ થશે ત્યાં સુધી આપણે વાસણ ધોઈ નાખશું. હવા નીકળી ગઈ, બધી કાઢ નાખી. હવે આપણે રીંગણા થઈ ગયા છે. મેં ડીટિયા જ રીંગણા રાખ્યા છે, એટલે કે આ એક રીંગણું મેં કાઢ્યું છે. ઠંડુ થાય એટલે જોઈ લો થોડું. હા, થઈ ગયા રીંગણા. હવે આપણે આ મસાલો બધો નાખી દઈશું આપણે અંદર. આનો વધેલો મસાલો છે એ અંદર નાખી દઈશું. આ લસણની ચટણી છે, આપણે આ મસાલા ભેગી નાખી દઈશું. હવે એને આપણે લસણની ચટણી આમાં મિક્સ કરી દો મસાલા. હવે આ બધોય મસાલો અંદર આપણે નાખી દઈએ. નાખી દીધું. હવે આપણે હલાવી દઈએ ચમચીથી. બહુ હલાવાય નહીં ને તો રીંગણા પછી તૂટી જાય, એટલે બહુ ન હલાવાય. થઈ ગયા આપણા રીંગણા તૈયાર. ભરેલા રીંગણા. ગેસ બંધ કરી દેશું થોડીક વાર. આ ગેસ બંધ કરી દીધો. હવે આપણે રીંગણાનું શાક થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢીને એક રીંગણું
અને જુઓ છો તમે કેવું સરસ રીંગણું છે ભરેલું અસલ મસ્ત. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરીને મને જણાવજો રીંગણા કેવા લાગ્યા, કલરમાં કેવા થયા એ તમે કહેજો. મને દેખાય નહીં એટલે ખબર ન હોય, પણ સુગંધથી કહું છું કે રીંગણાનું શાક મસ્ત થયું છે. ધન્યવાદ.